नमस्कार विद्यार्थी मित्रों, श्री एशियन विद्यालय संचालित ई लर्निंग प्रोग्राम में हूँ जिगीश कपूरिया फरी एक वक्त आपनु हार्दिक स्वागत करूँ छू। तो मित्रों, आपणे बात करी रह्या हता रोगों विषे अथवा तो स्वास्थ्य विषे। चेप्टर नंबर 13 आपणुं आपणी आसपास आपणे शा माटे मांदा पड़ीए छीए, तो जेमां आपणे आपणा गया लेक्चरनी अंदर वात करी हती के रोगोना जे जवाबदार परिबड़ों छे अथवा तो जे लक्षणों छे, सॉरी परिबड़ों नहीं पण रोगोना जे अलग अलग प्रकारना लक्षणों छे तेमा एक वस्तु अथवा तो एक बाबत ने ध्यान में राखी एटले के समयगाळा ने ध्यान में राखी अने आपणे एना बे अलग अलग प्रकार में शुं कर्युं हतुं एनुं वर्गीकरण कर्युं हतुं के जेमां आपणे वात करी हती तीव्र अने हठीला रोगो विशे। तो आ तीव्र अने हठीला रोगो विशेमां आपणे शुं वात करी हती, तो के जे एवा रोगो छे के जेनो समयगाळो केवो छे, टूंको छे, तो एवा प्रकारना रोगों ने आपणे शुं कहीशुं, तो के तीव्र रोगो अथवा तो तीव्र प्रकारना रोगो कहीशुं, अथवा एवा रोगो के जेनो समयगाळो लांबो अथवा तो खूब ज लांबो छे, तो एवा समय एवा प्रकारना जे रोगो छे एने शुं कहीशुं, हठीला रोगो कहीशुं आपणे। अथवा तमे एवुं पण कही शको के कोई एवो रोग के जे तमारा शरीर ने खूब ज वधारे मात्रा में अथवा तो गंभीर हानि पहुँचाड़ी सकते नहीं अथवा तो पहुँचाड़ते नहीं, तो एने तमे तीव्र रोग कहशो। ज्यारे एवो रोग के जे तमारा शरीर ने गंभीर के वधारे हानि पहुँचाड़ी सके अथवा तमारा स्वास्थ्य ने वधारे मात्रा में नुकसान कर सके, तो एवो जे रोग जे छे एने आपणे हठीलो रोग कहीशुं। तो जो मित्रों, अहीं आपणे वात तीव्र अने हठीला रोगो विशे तो करी बराबर, परंतु आपने प्रश्न एक थाय के अगर कोईपण रोग थाय छे तो ए रोग थवा पाछळनुं कारण शुं, अथवा तो ए रोग कई रीते फैलाणो। हवे मानी लो के तमे एवो प्रश्न करशो तमने पोतानी जातने के आ रोग कई रीते फैलाणो, तो सौथी ज पहेली वस्तु तमे शुं शोधवानो प्रयत्न करशो, तो के रोग थवा पाछळनुं कारण शुं, शुं काम ए रोग थयो बराबर। तो एना ज विषे आपणे अत्यारे आजे चर्चा करवानी छे के रोगोना कारणो कोने कहेवाय, अथवा तो शुं काम कोई रोग फैलाय छे के शुं काम कोई रोग थाय छे बराबर। मित्रों, तो हवे वात करीए रोगोना कारणो विषे। तो हवे रोगोना कारणो विषे वात करता एने समजता पहेला आपणे सामान्य वर्तमान परिस्थितिनुं COVID-19 જ ઉદાહરણ લઈ અને સમજીએ કે કઈ રીતે રોગ ફેલાય છે કોઈ પણ પ્રકારનો। હવે ચાલો કોવિડનું ઉદાહરણ લઈએ આપણે બરાબર, COVID-19। જો આપણે પહેલાં રોગોના કારણો વિશે નહીં, હું તમને સીધું જ ઉદાહરણથી સમજાવું છું કે રોગ કઈ રીતે ફેલાય છે, તો એ કઈ રીતે ફેલાય છે તમને ખબર પડશે, તો એનું કારણ તમને આપોઆપ સમજાય જશે કે ભાઈ આ રીતે રોગ ફેલાણો તો આ એનું કારણ। હવે COVID-19 વિશે આપણે વાત કરીએ તો આ COVID-19 જે છે બરાબર એ શું છે, તો વાયરસથી થતો રોગ છે બરાબર, એટલે કે આ COVID-19 વાયરસથી થતો રોગ છે, હવે કે જેને આપણે કોરોના વાયરસ કહીએ છીએ। તો હવે સમજો વસ્તુને કે કોવિડ થવા પાછળનું કારણ શું, એટલે કે કોવિડ કોઈ વ્યક્તિને ક્યારે ફેલાશે અથવા એના શરીરમાં એનું સંક્રમણ ક્યારે થશે, તો કે જો એ વ્યક્તિ આ વાયરસના સંપર્કમાં આવશે તો। તો હવે જો અહીંયા કારણ લખીએ છીએ આપણે, તો શું કામ આ રોગ ફેલાય એનું સૌથી પહેલું કારણ શું થશે, તો કે કોવિડ વાયરસના સંપર્કમાં આવવાથી। તો આ તો સીધી જ વસ્તુ થઈ કે જે વાયરસ છે કોવિડ કે જેનાથી આ રોગ ફેલાય છે એના જો સીધા જ તમે સંપર્કમાં આવો છો તો શું થશે, તો કે તમને કોવિડ થશે ત્યારે। આ પહેલી વસ્તુ। બીજી વસ્તુ કઈ રીતે થઈ શકે આ, તો કોઈ કોવિડ પોઝિટિવ વ્યક્તિના સંપર્કમાં આવવાથી,
तो जो अहीं महत्वनी वस्तु शू है कि महत्वनी वस्तु वायरस ज छे, एटले के बे कारणों जे आपणे आपी छी तो बे कारण में डायरेक्ट अथवा तो इनडायरेक्टली तमे संपर्क में से ना आवो छो कोविडना। हजो कोविड वायरसना संपर्क में आवाथी तो रोग थवानो ज छे बराबर, परंतु कोई कोविड पॉजिटिव व्यक्तिना संपर्क में आववाथी पण आ रोग थशे। तो कोविड पॉजिटिव व्यक्तिने तमे संपर्कमां आवशो तो एनाथी शुं थशे, तो के कोविड वायरसनो ज फैलावो थशे ने। तो इनडायरेक्टली तो आ जे बीजुं जे कारण छे ए ज शुं छे, पहेलुं कारण छे बराबर। तो आ बे कारण थया, तो आ बेमांथी मुख्य कारण कयुं होई शके? तो के मुख्य कारण शू छे? तो के कोविड वायरसना संपर्क में आववाथी। हवे कोविड वायरसना संपर्क में तमे आव्या ई वात साची, ए शू थयुं तमारुं मुख्य कारण? तो आ पहेलुं कारण तमे शू कहेशो के आ मुख्य कारण छे। तो आ बीजुं जे छे ए शू छे? तो के एक सहायक कारण छे बराबर। तो आ बीजुं कारण शू छे? सहायक कारण। हवे एने सहायक कारण शा माटे आपणे कीधुं? तो के कोई कोविड पॉजिटिव व्यक्ति जे छे एने शू करी? तो के वायरस ने सहाय करी के रीते? तो के तमारा सुधी पहोंचवा माटे बराबर। एटले के आजे पहेलू कारण जे छे ए कारण ने तमारा सुधी पहोंचवा माटे कोई कोविड पॉजिटिव व्यक्ति ए शू करी? सहाय करी, एटले के एना थ्रू ए वायरस तमारा मां आव्यो, तो एने शू तमे कहेशो? सहायक कारण कहेशो। तो एक थई गयुं तमारुं मुख्य कारण, एक थई गयुं तमारुं सहायक कारण। तो आना उपरथी आपणे शू कही शकीए? तो एवुं कही शकीए आपणे के ज्यारे कोई रोग फैलाय तो कोई रोगनो फैलावो थवा पाछळ बे कारण जवाबदार होय, जेमांनो एक होय मुख्य अने बीजुं होय सहायक कारण। तो कोई पण रोगना फैलावा माटे तो रोगनो फैलावो थवा पाछळ जवाबदार कारण नो केटला होय? तो के बे छे। हवे जवाबदार कारणो क्या बे छे? तो एमां पहेलुं क्यूं थई गयुं? तो के मुख्य कारण, अने बीजुं तो के सहायक कारण। तो मुख्य कारण अने सहायक कारण में तफावत तो तमे समझो छो के मुख्य कारण तमे कोने कहेशो? तो के जे प्राथमिक छे बराबर, अथवा तमे मुख्य कारण ने प्राथमिक कारण पण कही शको बराबर। आने आपणे शू कही शकीए? तो के प्राथमिक कारण पण कही शकीए। तो हवे अहींया आ बे कारणो विशे आपणे वात करीशुं के मुख्य अथवा तो प्राथमिक कारण कया छे अने सहायक कारणो कया छे। आपणे अहींया जे कोविडनी वात करी बराबर, तो एमां शुं थाय? मैं जेमने तमने वात करी के ज्यारे तमे वायरसना संपर्कमां आवो छो तो एनाथी तमने ए रोग फैलाय छे अथवा तो ए रोग थवानी शक्यता छे। જ્યારે બીજું કારણ આપણે એવું કીધું કે કોઈ કોવિડ પોઝિટિવ વ્યક્તિ જે છે એના સંપર્કમાં તમે આવશો તો એનાથી તમને આ રોગ થવાની શક્યતા છે। તો જો હવે આ જે પહેલું કારણ છે એને જ આપણે મુખ્ય અથવા તો પ્રાથમિક કારણ શા માટે કહી છીએ બરાબર, તો બીજું જે છે એને આપણે પ્રાથમિક કારણ શું કામ ન કહી શકીએ? આમાં પણ શું થશે? તો કે તમે વાયરસના જ સંપર્કમાં આવશો તો એ કેમ આ સહાયક કારણ છે, આ પ્રાથમિક છે? તો કે એટલા માટે આ સહાયક કારણ છે કે કોવિડ પોઝિટિવ વ્યક્તિના સંપર્કમાં આવવાથી તમને આ વાયરસનો ફેલાવો થવાની શક્યતા છે। પણ એવું ન કહી શકો કે તમે પોઝિટિવ વ્યક્તિના સંપર્કમાં આવ્યા અને તમે 100% તમને કોવિડ થશે જ બરાબર, એવું કહી શકાય નહીં। એટલે કે આપણે એક એવો અંદાજ લગાડી શકીએ। હવે માની લ્યો કોઈ એક વ્યક્તિ જે કોવિડ પોઝિટિવ છે અથવા તો એને કોરોના થયો, તો એની પાછળનું કારણ શું છે? તો કે એની પાછળનું કારણ એક જ છે કે ભાઈ એ કોવિડ વાયરસના સંપર્કમાં આવેલો છે વ્યક્તિ બરાબર। પણ એ વ્યક્તિ કોવિડ વાયરસના સંપર્કમાં ક્યાંથી આવ્યો, એટલે કે કોવિડ વાયરસ જે છે એના શરીરમાં ક્યાંથી આવ્યો, એની પાછળ જો તમે કારણ શોધવાનો પ્રયત્ન કરો તો એ કારણને કહેવાય સહાયક કારણ બરાબર। એટલે કે એ વાયરસ લઈને ક્યાંથી આવ્યો? કોઈ કોવિડ પોઝિટિવ વ્યક્તિ હતી એના સંપર્કમાં એ આવ્યો હતો, અથવા તો તમે કોઈ એવી ભીડભાડવાળી જગ્યાએ ગયા હતા કે જ્યાં પહેલાં કોઈ કોવિડ પોઝિટિવ વ્યક્તિ આવેલી અને એણે ત્યાં ઉધરસ ખાધી કે છીંક ખાધી અને એ જગ્યાનો તમે સ્પર્શ કરો છો અને સ્પર્શ કર્યા બાદ તમારા હાથ જે છે એ તમારા નાક કે મોઢાને સ્પર્શ કરે છે, તો એ રીતે તમારા શરીરની અંદર વાયરસ દાખલ થયો,
तो वस्तु शू छे आमा? तो के वस्तु ई छे के कोविड पॉजिटिव जे छे व्यक्तिना संपर्क में आववाथी तमने 100% कोरोना थशे एवुं तमे कही शको नहीं। शक्यता छे एटले के तमे शक्य छे के संपर्क में आववाथी तमने कोरोना थयो होय, बराबर? तो एटला माटे थई आपणे एने शुं कहीए छीए के सहायक कारण कहीए छीए। एटले कहेवानो अर्थ अहींया मारो ए छे के कोविड वायरसना संपर्कमां आववुं ए प्राथमिक कारण छे, के कोविड वायरसना संपर्कमां आवशो तो तमने कोविड थशे ज, पण एनी साथे अमुक सहायक परिबळो जे छे ए जोड़ायेला होय। एटले के ए सहायक परिबळो जे छे ए पण भूमिका भजवे छे तमने कोविडनो चेप लगाड़वा पाछळ। हवे मानी लो कई रीते भजवे, क्यारेक एवुं पण बने के सहायक कारण जे छे ने ए प्राथमिक कारण जेवुं अथवा तो मुख्य कारण जेवुं वर्ते। कई रीते? तो मानी लो के आपणे उदाहरणथी समजीए के अत्यारनो जे समयगाळो छे खूब ज ठंडी સમયગાળો ચાલુ છે, બરાબર? એટલે કે ઠંડી ખૂબ જ વધી રહી છે, ઉત્તર ભારતની અંદર બહુ જ હિમવર્ષા થાય છે, જેના કારણે એનો ઠંડો પવન અહીંયા આપણને જોવા મળે છે, એટલે ફૂંકાય છે અને ઠંડી વધારે માત્રામાં છે। હવે ઠંડી વધારે માત્રામાં હોવાથી શું થાય? તો કે માનો કે કોઈ એક વ્યક્તિ છે કે જે ઠંડી સામે રક્ષણ મેળવવા માટે યોગ્ય એવું કહેવાય ને કે વ્યવસ્થા ગોઠવતી નથી અથવા તો યોગ્ય પ્રયત્ન કરતી નથી કે ઠંડી સામે રક્ષણ મેળવી શકાય। એટલે કે સ્વેટર પહેરવું કે પછી સવારમાં વહેલી સવારે જ્યારે બહુ જ ઠંડી છે, બરાબર, તો એ સમયગાળામાં બહાર ન જવું કે રાત્રિના સમયગાળે બહાર ન જવું, બરાબર, વધારે ભાગ મોટે ભાગ જ્યાં સુધી માની લો કે તમારે કોઈ કામ નથી તો બહાર નીકળવું ટાળવું, બરાબર। આ ઉપરાંત તો કે તમારા કાન તમારું નાક મોઢાને યોગ્ય રીતે ઢાંકી અને બહાર નીકળો જો તમે નીકળો છો, એટલે કે ઠંડી સામે યોગ્ય તમને રક્ષણ મળી રહે એવી વ્યવસ્થા તમે કરો છો તો શું થશે? તો કે એ ઠંડી જે છે એ તમારા શરીરને કોઈ અસર નહીં પહોંચાડે, એટલે કે તમારા સ્વાસ્થ્યને કોઈ અસર નહીં પહોંચાડે। વધારે માત્રામાં ઠંડી કે વધારે માત્રામાં ગરમી એ પણ તમારા સ્વાસ્થ્યને અસર પહોંચાડશે, કેમ? કારણ કે આપણને અનુકૂળ પર્યાવરણ મળશે નહીં। વધારે ઠંડી હશે તો એ શું કરશે? તો કે તાપમાન જે છે બહારના વાતાવરણનું તાપમાન એ તમારા શરીરના તાપમાન કરતાં ખૂબ જ નીચું છે, બરાબર, એટલા માટે થઈ અને એ અનુકૂળ રહેતું નથી। તો શું થશે કે એ વ્યક્તિએ યોગ્ય રક્ષણ નથી મેળવ્યું ઠંડી સામે તો એનાથી એને શરદી કે ઉધરસ કે કફ આવા બધી વસ્તુ આ બધા લક્ષણો કે રોગો થવાની શક્યતા છે। હવે માનો કે એ વ્યક્તિને શરદી ઉધરસ કે તાવ આવ્યો, એને કોવિડ નથી પણ ઠંડીના કારણે શરદી ઉધરસ થઈ અને તાવ આવે તો એનાથી શું થાય? તો કે એનાથી એની જે રોગ પ્રતિકારક શક્તિ જે છે એ શું કરશે? તો કે એ ઠંડી ઉધરસ કે તાવ સામે રક્ષણ મેળવવા માટે લડશે। હવે વસ્તુ સમજો તમે કે આ જે તમારી રોગ પ્રતિકારક શક્તિ છે એ અત્યારે શું છે? વ્યસ્ત છે। શેમાં વ્યસ્ત છે? તો કે તમને જે શરદી કે ઉધરસ કે તાવ છે એની સામે લડવામાં, બરાબર, હવે એની સામે લડવામાં વ્યસ્ત છે અને એ સમયગાળાની અંદર જો ક્યાંકથી તમે કોવિડના સંપર્કમાં આવી ગયા, બરાબર, એટલે કે કોવિડ વાયરસના સંપર્કમાં આવી ગયા તો તમારી રોગ પ્રતિકારક શક્તિ તો ક્યાં વ્યસ્ત છે? આ જે તમને શરદી ઉધરસ થઈ કે તાવ આવ્યો ત્યાં વ્યસ્ત છે। તો એટલે એવું કહી શકાય કે એ સમયગાળામાં તમારી રોગ પ્રતિકારક શક્તિ થોડી કેવી હશે? નબળી હશે, તમારા શરીરમાં નબળાઈ હશે, તમને અશક્તિ હશે, બરાબર। તો એ સમયગાળામાં જો કોવિડ વાયરસ તમારા સંપર્કમાં આવ્યો તો તમને વધારે ચાન્સ છે કે તમને કોવિડ થઈ શકે। તો અહીંયા જુઓ શું હતું? તો કે આ તો સહાયક કારણ હતા ને બધા, પ્રાથમિક કારણ નહોતા કયા? તો કે તાવ આવવો કે શરદી થવું કે તમે ઠંડીના સમયગાળામાં બહાર ગયા, બરાબર, તો એના કારણે શું થયું તમને? તો કે વાયરલ ઇન્ફેક્શન થયું, તો એ તો શું છે? સહાયક કારણ છે ને, બરાબર। તેમ છતાં આ સહાયક કારણ જે છે એ કેવી રીતે વર્તન કર્યું એણે? તો કે મુખ્ય અથવા તો પ્રાથમિક કારણની જેમ વર્તન કર્યું। અહીંયા કદાચ એવું પણ બની શકે કે જો તમને આ સહાયક કારણોના કારણે તમને જો શરદી ઉધરસ કે તાવ ન થયો હોત અને તમે જો કોવિડના સંપર્કમાં આવ્યા હોત તો શક્યતા છે કે તમારી રોગ પ્રતિકારક શક્તિ જો ખૂબ જ સારી હશે તો તમને એનો ચેપ નહીં પણ લાગે। અને ઘણા બધા વ્યક્તિઓ એવા છે પણ એવું ઘણા બધાને તમે સાંભળ્યું હશે કે એવું મોઢે કહેતા કે ભાઈ મને તો કેટલી વખત કોરોના થઈને મટી ગયો, એમ। એટલે એવું જરૂરી નથી કે એવું થયું જ હોય, પણ કહેવાનો અર્થ એ કે ઘણા બધા કેસ એવા પણ નોંધાયા છે કે જે વ્યક્તિને
कोविड थईने मटी गयो नो शू तो के एना शरीर उपर एनी कोई असर देखाणी नथी। बराबर, वायरस एना शरीर में प्रवेश कर्यो होय पण वायरस ना कारणे एने कोई चेप लाग्यो होय एवुं जोवा नथी मळतुं। शा माटे? तो के ए व्यक्तिनी रोग प्रतिकारक शक्ति केवी छे, सारी छे अथवा तो वधारे मजबूत छे। तो એટલા માટે એવું થયું। તો અહીંયા શું જોવા મળ્યું? તો કે સહાયક કારણ જે છે એ કેવી રીતે વર્તન કર્યું એણે? તો કે એ પણ મુખ્ય કારણની જેમ વર્તન કરે છે। તો અહીંયા આપણે રોગોના કારણો વિશે વાત કરી છે, જેમાં વાત કરી કે રોગોનો ફેલાવ થવા પાછળ જવાબદાર કારણો બે છે, જેમાં એક મુખ્ય અથવા તો પ્રાથમિક કારણ છે, જ્યારે બીજું જે છે એ કયું છે? તો કે સહાયક કારણ છે। તો હવે આપણે વાત કરીએ એક રોગ વિશે। માની લ્યો કે સામાન્ય કોઈ એક બાળકને પાતળા ઝાડા થઈ જાય છે। બરાબર, શાળામાં અભ્યાસ કરતું કોઈ એક બાળક કે જેને શું થાય છે? તો કે પાતળા ઝાડા થઈ ગયા છે। તો હવે એ બાળકને પાતળા ઝાડા થઈ ગયા એની પાછળ જવાબદાર કારણ શું? તો માનો કે આપણને એની પાછળ જવાબદાર કારણ એવું મળે છે, એટલે કે થવા પાછળનું કારણ એ છે કે ખરાબ પાણી, એટલે કે એ બાળકને પીવામાં ખરાબ પાણી આવ્યું છે એટલા માટે થઈ અને શું થયું? તો કે એ બાળકને પાતળા ઝાડા થઈ ગયા છે। હવે ખરાબ પાણી પીવામાં આવ્યું એટલે શું? એટલે જે યોગ્ય અને ચોખ્ખું પાણી બાળકને મળવું જોઈએ પીવા માટે, તો એવું પાણી એને મળ્યું નથી, એટલે કે પીવા લાયક પાણી નથી મળ્યું, જેથી કરી અને એ બાળકને શું થયું? તો કે પાતળા ઝાડા થઈ ગયા। હવે શાળામાં અભ્યાસ કરતું બાળક છે, તો એ બાળકને જે પાણી મળ્યું છે એ જ પાણી અન્ય પણ બાળકો જે છે શાળાના એમને પણ મળ્યું હશે, એટલે કે પાણી તો બધા જ બાળકો એક સરખું જ પીધું। બરાબર, તેમ છતાંય એક બાળક એવું હતું કે જેને પાતળા ઝાડા થઈ ગયા, જ્યારે બીજા અન્ય બાળકો એવા છે કે જેમને કંઈ જ થતું નથી। તો અહીં એવું શું કામ જોવા મળે કે કોઈ એક બાળકને ખરાબ પાણી પીવાથી ઝાડા થઈ જાય છે, જ્યારે બીજા અન્ય બાળકો છે એમને પણ એ જ પાણી પીધું, તેમ છતાંય એમને કંઈ જ થતું નથી? તો એની પાછળ જવાબદાર કારણ એવું હોઈ શકે, તમે એવું કહી શકો કે જેમ આપણે કોવિડ વિશે વાત કરી હતી, તો જે બાળકને પાતળા ઝાડા થઈ ગયા એ બાળકની રોગ પ્રતિકારક શક્તિ કેવી છે? ઓછી છે। કોની સરખામણીમાં? તો કે અન્ય બાળકો કે જેમને કંઈ જ નથી થતું એમની સરખામણીમાં એની રોગ પ્રતિકારક શક્તિ કેવી છે? ઓછી છે। હવે રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે તો એના કારણે શું થશે? તો કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાને કારણે એ ખરાબ પાણી એ બાળકને ઝડપથી માંદો પાડી દેશે। બરાબર, તો જો અહીંયા આવી બાળકને પાતળા ઝાડા થઈ ગયા એની પાછળનું પ્રાથમિક કારણ આપણને શું મળ્યું? તો કે એવું કહીએ કે આપણે કે વાયરલ ઇન્ફેક્શન, હવે એને વાયરલ ઇન્ફેક્શન થયું, બરાબર, જેના કારણે એને ઝાડા થઈ ગયા। હવે વાયરલ ઇન્ફેક્શન શાના કારણે થઈને થયું? તો કે ખરાબ પાણીને લીધે। તો આ બંને શું થઈ ગયા? એની પાછળ જવાબદાર મુખ્ય અથવા તો પ્રાથમિક કારણ, એટલે કે કોઈ બાળકને પાતળા ઝાડા થયા તો એની પાછળના જવાબદાર મુખ્ય અથવા પ્રાથમિક કારણ શું થયું? તો કે એને વાયરલ ઇન્ફેક્શન લાગ્યું, કે જે શેનાથી લાગ્યું? તો કે ખરાબ પાણીના લીધે લાગે। હવે ખરાબ પાણીના લીધે એને વાયરલ ઇન્ફેક્શન થયું એ વાત તો સાચી, તો એનાથી શું થયું એની? તો કે રોગ પ્રતિકારક શક્તિ કેવી હતી એની? ઓછી હતી, એટલા માટે ઇન્ફેક્શન લાગ્યું ને। હવે રોગ પ્રતિકારક શક્તિ જો વધારે હોત તો ઇન્ફેક્શન એનું લાગે જ નહીં। તો હવે ઇન્ફેક્શન લાગવામાં સહાયતા કોણે કરી? તો કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે એણે સહાયતા કરી, તો એને આપણે શું કહેશું? સહાયક કારણ। એટલે કે સહાયક કારણ શું હશે? તો કે એ બાળકની રોગ પ્રતિકારક શક્તિ કેવી હતી? તો કે ઓછી હતી। રોગ પ્રતિકારક શક્તિ કેવી છે? ઓછી છે। તો જો હવે એવું જરૂરી નથી કે માત્ર એક બે કે ત્રણ કારણો જ હોય કોઈ પણ રોગ થાય, તો તમે કારણોના સ્તર રચી શકો, એટલે કે એના લેયર હોઈ શકે આખા। તમે જુઓ કઈ રીતે લેયર હોઈ શકે, અથવા તો અનેક ગણા કારણો હોઈ શકે, કઈ રીતે હોઈ શકે? તો કે જો અહીંયા આપણે શું કીધું કે બાળકને વાયરલ ઇન્ફેક્શન થયું,
खराब वायरल इन्फेक्शन थयुं एटले शुं थई गयुं एने झाड़ा थई गया। हवे वायरल इन्फेक्शन शा माटे थईने थयुं? तो के एने खराब पाणी पीधुं हतुं एटला माटे थयुं। तो आ बेय थई गया एना मुख्य कारणो। हवे आपणे आवी सहायक कारणोमां तो के एनी रोग प्रतिकारक शक्ति ओछी हती एटला माटे थई अने एने वायरल इन्फेक्शन थयुं। जो शक्ति वधारे होत तो वायरल इन्फेक्शन थात नहीं। जे बाळकोमां रोग प्रतिकारक शक्ति वधारे हती एमने वायरल इन्फेक्शन थयुं नथी। तो हवे रोग प्रतिकारक शक्ति ओछी छे ए केवुं छे? सहायक कारण छे। बराबर। तो रोग प्रतिकारक शक्ति ओछी छे तो ए शक्ति ओछी शा माटे छे? एनी पाछळ जवाबदारी कोई कारण हशे ने? तो वात करी के एनी पाछळ जवाबदार कारण शुं? तो एनी रोग प्रतिकारक शक्ति ओछी शा माटे? तो के बाळक योग्य मात्रामां पौष्टिक आहार लेतू नथी के ने मळतो नथी आहार। तो तमे एवुं पण कही शको के पोषणनो अभाव। बराबर। शुं कहीए आपणे? तो के बाळक योग्य मात्रामां पौष्टिक आहार लेतू नथी अथवा तेने योग्य मात्रामां आहार मळतो नथी अथवा तो एनामां पोषणनो शुं छे? अभाव छे। एवुं तमे कही शको। तो आ जे छे ए शेना पाछळ जवाबदार कारण छे? तो के रोग प्रतिकारक शक्ति ओछी होवा पाछळ जवाबदार कारण छे। हवे जो बाळकने योग्य पोषण नथी मळतुं एटले के पोषणनो अभाव छे के आहार नथी मळतो, बराबर, के એ યોગ્ય આહાર લેતું નથી, તો એની પાછળ જવાબદાર કોઈ કારણ હશે? શું જવાબદાર કારણ હશે? તો કે એવું બની શકે કે એના માતા પિતા શું હશે? તો કે તેના માતા પિતા કેવા છે? તો કે ગરીબ છે। तो जो एना माता पिता गरीब हशे तो ये पण एक कारण छे के गरीब हशे तो पैसा नी तंगी ना कारणे योग्य आहार नथी मळतो एटले के सारू खावानू जमवानू मळतो नथी, बराबर। तो जमवानू सारू योग्य नहीं लो तमे तो एमांथी तमने योग्य पोषण नहीं मळे। योग्य पोषण नहीं मळे तो शुं थशे? तमारी रोग प्रतिकारक शक्ति घटशे। जो रोग प्रतिकारक शक्ति घटशे तो तमने कोईपण प्रकारनुं वायरल इन्फेक्शन थशे तो तरत रोगनो चेप लागू पड़ी जशे। बराबर। तो अहींया शुं थयुं? तो બાળકને યોગ્ય પોષણ મળતું નથી એની પાછળ જવાબદાર કારણ શું હોય? તો કે તેના માતા પિતા કેવા છે? ગરીબ છે। આ ઉપરાંત હવે એના માતા પિતા ગરીબ છે એની પાછળનું કારણ શું? તો કે એની પાછળ જવાબદાર કારણ એવું પણ હોઈ શકે કે તેમને પ્રાથમિક સુવિધા મળતી નથી કે તેનો શું છે? અભાવ છે। હવે એટલે શું? તો કે એના માતા પિતા જે છે એમને પ્રાથમિક સુવિધા મળી નથી અથવા એનો અભાવ છે। એટલે પ્રાથમિક સુવિધામાં શું થશે? તો કે શિક્ષણની વાત કરીએ આપણે, તો જો એના માતા પિતાને યોગ્ય શિક્ષણ નહીં મળવું હોય તો યોગ્ય ધંધો કે વ્યવસાય નહીં મળે એમને, જેથી કરી અને એમને આર્થિક શું થશે? તંગીનો અનુભવ કરવો પડશે અથવા સામનો કરવો પડશે કે જેને આપણે ગરીબી કહીએ છીએ। તો યોગ્ય શિક્ષણ અથવા પ્રાથમિક સુવિધા ન મળી તો એનાથી માતા પિતા ગરીબ છે। માતા પિતા ગરીબ છે તો યોગ્ય ખોરાક નથી લઈ શકતા, જેથી યોગ્ય પોષણનો અભાવ, યોગ્ય પોષણ નથી મળી શકતું એટલે પોષણનો અભાવ છે। પોષણનો અભાવ છે તો એનાથી રોગ પ્રતિકારક શક્તિ કેવી છે? ઓછી છે। અને એ ઓછી છે તો તમને તરત જ કોઈ પણ ઇન્ફેક્શનનો ચેપ લાગી વાયરલ ઇન્ફેક્શન લાગી જાય છે। તો આ શું થયા? તો કે કોઈ પણ રોગ થવા પાછળના સહાયક કારણો। હવે જો એવું જરૂરી નથી કે રોગ થવા પાછળના સહાયક કારણોમાંના કારણો આ જ હોઈ શકે, રોગ થવા પાછળ જવાબદાર કારણ આનુવંશિક પણ હોઈ શકે છે। બરાબર। તો કે આનુવંશિક કારણોને લીધે પણ રોગ થઈ શકે છે। બરાબર। એટલે કે કોઈ પણ આનુવંશિક કારણના કારણે પણ તમને કોઈ ઇન્ફેક્શન કે ચેપ લાગવાની શક્યતા છે। બરાબર। તો હવે આનુવંશિક કારણ શું છે સૌથી પહેલાં તો એના વિશે વાત કરીએ। તો આનુવંશિક કારણ એટલે શું? તો કે માતા પિતા જે છે, પૈતૃક સંતતિ જે છે, એનામાંથી બાળકમાં કોઈ રોગ જે છે એ જનીનના મારફતથી, શેના મારફતથી? તો કે જનીનના મારફતથી એ બાળકમાં ઉતરી આવે તો
એને આનુવંશિક લક્ષણ અથવા તો આનુવંશિક કારણ પણ કહી શકાય કે જેનાથી બાળકને રોગ થયો છે। હવે તો આનુવંશિક કારણથી કેવો પ્રકારનો રોગ થઈ શકે, જેમ કે આપણે વાત કરીએ તો કે બ્લડ પ્રેશર, આ ઉપરાંત ડાયાબિટીસ, બરાબર। તો આ કેવા પ્રકારના રોગ છે, તો જનીન આનુવંશિક રોગ છે। એટલે કે માની લ્યો કે માતા અથવા પિતા આ બેમાંથી કોઈને બ્લડ પ્રેશર છે અથવા તો ડાયાબિટીસ છે, તો એની શક્યતા છે કે બાળકમાં આ રોગ ઉતરી આવે। એટલે કે જનીનની મદદથી, બરાબર, આ જે રોગ છે એ માતા પિતા એટલે કે પિતૃક સંતતિ દ્વારા બાળકમાં પણ એ રોગનું રૂપાંતર થાય। એટલે કે પપ્પાને બ્લડ પ્રેશર હોય, બરાબર, તો બાળકને પણ એક ઉંમર પછી બ્લડ પ્રેશર આવી શકે। પપ્પાને ડાયાબિટીસ છે કે મમ્મીને ડાયાબિટીસ છે તો શું થાય, તો કે બાળકને પણ થઈ શકે। આ ઉપરાંત તો કે થાઇરોઇડ, બરાબર, તો થાઇરોઇડ કેવો રોગ છે, તો થાઇરોઇડ પણ આનુવંશિક કહી શકાય તમે કે આનુવંશિક છે। માતા પિતામાંથી કોઈને થાઇરોઇડ હોય તો એમની જે સંતતિ અથવા તો એમના જે સંતાન છે એમનામાં એ રોગનું રૂપાંતરણ અથવા તો ફેલાવો થવાની શક્યતા જનીન મારફતે પૂરેપૂરી છે। તો એને શું કહેવાય, તો કે એને આનુવંશિક કારણો આપણે કહીએ છીએ કે જેના થકી કોઈ એક રોગ છે તે શું થાય, તો કે માતા પિતામાંથી બાળકમાં રૂપાંતરણ પામે છે। પરંતુ જો આનુવંશિક કારણ જે છે અથવા તો આનુવંશિક લક્ષણ જે છે એનાથી જ રોગ થયો છે એવું તમે કહી શકો નહીં। હા, પણ આ જે જનીનની મદદથી કોઈ માતા પિતામાંથી જ્યારે બાળકની અંદર રોગ ઉતરે, બરાબર, તો એવું કહી શકાય કે આ રોગ આનુવંશિક હોઈ શકે, પરંતુ એ રોગ આનુવંશિક જ છે એવું તમે ન કહી શકો। એટલે કે માની લો કે પિતાને ડાયાબિટીસ છે, બરાબર, તો બાળકને જો ડાયાબિટીસ થાય, બાળકને ડાયાબિટીસ થાય એટલે કે નાની ઉંમરમાં જો ડાયાબિટીસ થાય, બરાબર, અથવા તો જન્મતાની સાથે જ જો ડાયાબિટીસ સાથે જન્મે, બરાબર, તો એ બાળકને તમે એવું કહી શકો કે આનુવંશિક ડાયાબિટીસ આવેલું છે, બરાબર। પરંતુ માની લ્યો કે પિતાને ડાયાબિટીસ હતું અને એમનું જે સંતાન છે એ 60-65 વર્ષ કે 70 વર્ષની ઉંમર વટાવે પછી એને ડાયાબિટીસ આવે, તો ત્યારે તમે એવું કહી ન શકો કે આનુવંશિક કારણોને કારણે આ ડાયાબિટીસ એનામાં આવ્યું છે, બરાબર। પછી આપણે તે પૂરેપૂરા જ તે ગુલાબજાંબુ ખાતા હોય, બરાબર, 30 વર્ષ 35 વર્ષ અને પછી 60-70 વર્ષની ઉંમર વટાવો અને પછી ડાયાબિટીસ આવે, તો તમે ત્યાં એવું કહી શકો નહીં કે આનુવંશિક કારણોને કારણે ડાયાબિટીસ થયેલું છે। પછી એ શક્યતા છે કે તમે વધારે માત્રામાં ગળ્યું ખાધું હોય તો એનાથી તમને ડાયાબિટીસ આવ્યું હોય, તો એટલા માટે આપણે એવું કહીશું કે આનુવંશિક કારણ જે છે એ રોગ થવા પાછળનું એક કારણ હોઈ શકે, પરંતુ એ જ કારણ છે એવું શક્ય હોતું અથવા તો એવું કહી શકાતું નથી। તો રોગોના કારણમાં આપણે આ મુખ્ય બે બાબતોની વાત કરી કે બે પ્રકારના કારણો જોવા મળે છે, કે જેમાં એક છે પ્રાથમિક કારણ અથવા તો સહાયક કારણ। જો આ આખી એક ચેઇન છે અને એને તમે ઉપરથી નીચેની તરફ જોશો કે નીચેથી ઉપરની તરફ જોશો તો તમને સરખી જ વસ્તુ જોવા મળશે। શું જોવા મળ્યું આપણને અહીંયા, તો કે કોઈ એક શાળાનો બાળક છે કે જેને ખરાબ પાણી પીવામાં આવ્યું જેથી શું થયું, તો કે પાતળા ઝાડા થઈ ગયા, જ્યારે અન્ય કોઈ બાળક શાળાનું જ છે કે જેણે પણ એ જ પાણી પીધું છે તેમ છતાં એને કંઈ જ થતું નથી। તો એની પાછળ જવાબદાર કારણોમાં વાત કરી તો પ્રાથમિક કારણ આપણને એવું મળે છે કે વાયરલ ઇન્ફેક્શન થયું જેનાથી ઝાડા થયા। હવે વાયરલ ઇન્ફેક્શન શેના કારણે થયું, તો કે ખરાબ પાણીના લીધે। હવે એની માટે જવાબદાર જે સહાયક કારણ છે એ કયું, તો કે રોગપ્રતિકારક શક્તિ બાળકની ઓછી હતી એનાથી ઝાડા થઈ ગયા, એને વાયરલ ઇન્ફેક્શન લાગુ પડ્યું। રોગપ્રતિકારક શક્તિ ઓછી શા માટે હતી, તો કે બાળકને યોગ્ય પોષણ નથી મળતું, પોષણનો અભાવ છે। પોષણનો અભાવ શા માટે છે, તો કે માતા પિતા ગરીબ છે, એ ગરીબ શા માટે છે, તો કે તેમને પ્રાથમિક સુવિધાઓ નથી મળી કે એનો અભાવ હતો, બરાબર, તો એના કારણે થઈ અને એને આ રોગ થયો છે એવું કહી શકો। હવે તમે આ જ વસ્તુને જો આપણે નીચેથી ઉપરની તરફ જોઈ કે જો માતા પિતાને યોગ્ય સુવિધા કે પ્રાથમિક સુવિધા નથી મળી તો એનાથી યોગ્ય ભણતર નહીં મળ્યું, તો યોગ્ય વ્યવસાય ધંધા નહીં મળે જેથી આર્થિક પરિસ્થિતિનો ખરાબ પરિસ્થિતિનો સામનો કરવો પડશે, તો એને જ આપણે શું કહેશું, ગરીબી। તો એના કારણે શું થશે, તો કે યોગ્ય પોષણ નહીં મળે, કેમ કે યોગ્ય ખોરાક મળતો નથી, પૌષ્ટિક આહાર નથી મળતો, તો યોગ્ય
પોષણ પણ નથી મળવાનું તો પોષણ નહીં મળે તો રોગપ્રતિકારક શક્તિ ઓછી હશે રોગપ્રતિકારક શક્તિ ઓછી હશે તો ઝડપથી કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન લાગી જવાની શક્યતાઓ રહેશે બરાબર તો કોઈ પણ રોગ થવા પાછળના જવાબદાર પરિબળો અથવા તો કારણો જે છે એને આપણે આ રીતે બે ભાગોમાં અથવા તો બે કારણોમાં વિભાજિત કરી શકીએ કે જેમાં એક મુખ્ય કારણ અથવા પ્રાથમિક કારણ જ્યારે અન્ય સહાયક કારણ તરીકે તમે લઈ શકો જો આ જ વસ્તુને તમે બીજા ઉદાહરણથી સમજો તો માની લ્યો કે કોઈ એક વ્યક્તિ તમારા ક્લાસમાં જ હોય કે કોઈ એક તમારી આ ક્લાસમાં ભણતો તમારો મિત્ર બરાબર કે તમારી બેનપણી કે જેને એકને જ ક્લાસની અંદર શરદી થઈ છે બરાબર તો હવે બની શકે કે એને શરદી થઈ એ શરદીનો ચેપ એની જ બાજુમાં બેઠેલી જે વ્યક્તિ છે અથવા તો એને વિદ્યાર્થી છે એને નથી લાગતો પરંતુ એ જ શરદીનો ચેપ છેલ્લી પાટલીએ બેઠેલા વિદ્યાર્થીને લાગી શકે શક્યતાઓ છે એટલે કે એની બાજુમાં જ બેસતો તો વિદ્યાર્થી બીજો તો એને ચેપ ન લાગ્યો પણ છેલ્લી બેન્ચે બેસે કે જેના વચ્ચે બે વચ્ચે ખૂબ જ વધારે અંતર છે તેમ છતાં છેલ્લી બેન્ચવાળા વિદ્યાર્થીને ચેપ લાગી ગયો જ્યારે બાજુમાં બેસતા વિદ્યાર્થીને ચેપ નથી લાગ્યો તો એની પાછળનું કારણ શું તો કે એની પાછળનું કારણ એ કે છેલ્લી બેન્ચે બેઠેલા વિદ્યાર્થીની રોગપ્રતિકારક શક્તિ કેવી છે ઓછી છે જ્યારે એની બાજુમાં બેઠેલા વિદ્યાર્થીની રોગપ્રતિકારક શક્તિ કેવી છે વધારે છે અથવા તો સારી છે જેના કારણે થઈ અને શું થયું તો કે પહેલી બેન્ચે એની જ બાજુમાં બેઠેલો વ્યક્તિ છે એને ચેપ નથી લાગતો એ વધારે સમય એની સાથે રહે છે તેમ છતાં પરંતુ છેલ્લી પાટલીએ બેઠેલો વિદ્યાર્થી દિવસ દરમિયાન અથવા તો શાળાના સમય દરમિયાન બરાબર 10-15 મિનિટ કે અડધો કલાકના સમય માટે એના સંપર્કમાં આવે છે જે વ્યક્તિને શરદી થઈ છે તેમ છતાં એને શરદી થઈ જાય છે તો એ શું થયું કે એની રોગપ્રતિકારક શક્તિ ઓછી છે તો આ બધા વસ્તુ શું છે તો કે રોગોને થવા પાછળ જવાબદાર કારણો હોય છે કે જે કારણોને આપણે અહીંયા વિભાજિત કરી છીએ જો અહીં આપણે વાત કરી કે છેલ્લી બેન્ચે બેઠેલા વિદ્યાર્થીને ચેપ લાગ્યો કોનો પેલી પાટલીવાળાનો બરાબર તો એ શું છે એ કેવા પ્રકારનો રોગ હશે જો શરદી થઈ અને ચેપ લાગ્યો તો એ ચેપી રોગ છે એટલે કે એક વ્યક્તિમાંથી બીજી વ્યક્તિમાં એ વસ્તુનો ચેપ એ રોગનો ચેપ લાગે છે તો આ રીતે જ્યારે આપણે તીવ્ર અને અઠીલા રોગની વાત કરી તેમાં જ્યારે આપણે વર્ગીકરણ કર્યું હતું એવું જ વર્ગીકરણ આપણે આગળ રોગોના કારણો પછીનું છે કે જેમાં છે સંસર્ગજન્ય અને બિનસંસર્ગજન્ય રોગ સંસર્ગજન્ય અને બિનસંસર્ગજન્ય રોગો બરાબર તો સંસર્ગજન્ય અને બિનસંસર્ગજન્ય રોગ આપણે કોને કહીશું તો કે જ્યારે સંસર્ગજન્ય એટલે કેવા રોગો છે તો કે ચેપી રોગ છે બરાબર ને બિનસંસર્ગજન્ય રોગ એટલે તો કે બિનચેપી રોગો તો સાદી ભાષામાં માત્ર આપણે વાત કરીએ તો તમને બધાને નામ પરથી જ ખબર પડી જાય કે જે રોગનો ચેપ એક વ્યક્તિમાંથી બીજીમાં લાગે તો એ કેવા છે સંસર્ગજન્ય રોગો અને જો ચેપ લાગે નહીં તો એ કેવા છે બિનસંસર્ગજન્ય રોગો બરાબર તો શરદી જે છે એ કેવો છે સંસર્ગજન્ય છે બરાબર કોવિડ જે છે એ કેવો છે સંસર્ગજન્ય છે એટલે કે માની લ્યો કે કોઈ એક વ્યક્તિ કે જેને રોગ થયો છે બરાબર એ વ્યક્તિ દ્વારા જો અન્ય વ્યક્તિને ચેપ લાગે છે તો એ સંસર્ગજન્ય હશે જ્યારે ડાયાબિટીસ તો એ સંસર્ગજન્ય નથી એ બિનસંસર્ગજન્ય રોગ છે બ્લડ પ્રેશર પણ બિનસંસર્ગજન્ય છે એટલે કે એનો ચેપ લાગતો નથી કોઈ ડાયાબિટીસ હોય ને તમે એની બાજુમાં બેહો અથવા તમે એના સંપર્કમાં એને અડવાથી તમને ડાયાબિટીસ થાય નહીં બરાબર તો એ સંસર્ગજન્ય અને બિનસંસર્ગજન્ય રોગો વિશે હવે આપણે આગળ ચર્ચા કરવાની છે પણ એના વિશે ચર્ચા આપણે આપણા આવતા લેક્ચરની અંદર કરીશું આજે માત્ર અહીંયા રોગોના લક્ષણો સુધી જ રાખીએ છીએ બરાબર તો અહીંયા એવી આશા રાખું કે રોગોના સોરી લક્ષણોને કારણો રોગોના કારણો વિશે અહીંયા આપણે જે વાત કરી એના વિશે તમને પૂરી માહિતી મળી હશે અથવા તો સમજાઈ ગયું હશે જો આ ચેપ્ટર તમારું કેવું છે તો કે આ ચેપ્ટરને તમારે સમજવાનો જ પ્રયત્ન કરવાનો છે બરાબર આમાં તમારે આ ચેપ્ટરની અંદર કોઈ વસ્તુ યાદ રાખવાની નહીં આવે કેમ કે સામાન્ય બાબતો જ આપણે આમાં લીધેલી છે બરાબર કે જે તમે રોજબરોજમાં ક્યાંક સાંભળતા હોય ક્યાંક જોતા હોય બરાબર તમને ખબર હોય તમે એનો અહેસાસ કરેલો હોય બરાબર એ બધી બાબતો છે એટલે કે રોગોની વિશેની અને હા જો આપણે એવું કહી શકીએ
કે સામાજિક જીવનને અનુસંધાનમાં આ ચેપ્ટર ખૂબ અગત્યનું છે. કદાચ માની લો કે માર્કની દ્રષ્ટિએ તમે આ ચેપ્ટરને એટલું બધું મહત્વ ન આપો, પણ સામાજિક દ્રષ્ટિથી આ ચેપ્ટરને આપણે પૂરેપૂરું મહત્વ આપવું જોઈએ. કારણ કે એટલા માટે થઈને જ આ ચેપ્ટર અહીંયા આપણને મૂકવામાં આવેલું છે કે તમે વિવિધ રોગો જે છે એના વિશેની પ્રાથમિક માહિતી મેળવો, અથવા તમને ખબર પડે કે કોઈ પણ રોગ જે છે એ થવા પાછળનું કારણ શું, એની પાછળ જવાબદાર પરિબળો કયા કયા છે, શું કામ એ રોગ થાય, એનો ફેલાવો કઈ રીતે થાય, એનો ફેલાવો થાય તો એના લક્ષણો કેવા છે, એના લક્ષણોને આધારે તમે કઈ રીતે એનો ઉપચાર કરી શકો, એને ફેલાતો કઈ રીતે અટકાવી શકો, તો આ બધી જ બાબતો જે છે એની તમે સમજણ કેળવો, એના માટે આ ચેપ્ટર અગત્યનું છે. બરાબર, જો આ કોવિડનું જ ઉદાહરણ છે તો કોવિડ જે છે અત્યારે હાલના સમયમાં આટલો બધો ફેલાય, આ ચેપ્ટર જ્યારે આપણે પૂરું થશે અથવા પૂરું થવા આવશે ત્યારે છેલ્લેથી બીજો કે એમ કે તમારો ટોપિક છે કે જે રોગોનો ફેલાવો જે છે થતો કેવી રીતે તમે અટકાવી શકો. બરાબર, તો એમાં જે આપણને બધી બાબતો આપેલી છે એ તો તમારે અત્યારે કેમ કે તમે એક વખત વાંચીને જ યાદ કરી લેશો, કેમ કે યાદ આવી તમને યાદ રહી જ જશે. કેમ કે કોવિડમાં તમને જે ગાઈડલાઈન આપેલી હતી કે ભાઈ શું ન કરવું, કે ક્યાંય બહાર ભીડમાં ન જવું, કોઈ વ્યક્તિને સંપર્કમાં ન આવવું, બરાબર, તો એ બધી બાબતો જે છે એ જ બધી બાબતો રોગોને ફેલાતો અટકાવવામાં આપણને આપેલી છે. તો વસ્તુ એ છે કે તમે જો આ બાબતો બધી ધ્યાનમાં રાખી હશે અથવા તમે સમજ્યા હશો તો જ્યારે પણ ભવિષ્યમાં આવો કોઈ રોગ આવશે અથવા થશે તો એ વખતે તમને પહેલેથી જ ખબર હશે કે આ રોગ સામે રક્ષણ કેવી રીતે મેળવવું, એટલે કે એને આપણા શરીરમાં ફેલાતો કઈ રીતે અટકાવી શકાય. બરાબર, એટલે મેં કીધું એમ માર્કની દ્રષ્ટિએ તો તમે એને ઇમ્પોર્ટન્સ જે આપો એ, પણ સામાજિક દ્રષ્ટિથી એને ઇમ્પોર્ટન્સ અને આ ચેપ્ટરને આપણે આપવું જોઈએ. બરાબર, તો અહીંયા આપણે રોગોના કારણોને પૂર્ણ કરીએ છીએ અને આવતા આપણા લેક્ચરની અંદર આપણે સંસર્ગજન્ય અને બિનસંસર્ગજન્ય રોગ વિશે વાત કરીશું. બરાબર, આભાર, જય હિન્દ.